વિદ્યાનગરની અંદર માનવ જાતને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. 3-4 દિવસ પહેલા જન્મેલી એક બાળકી, નવજાત કે જેણે હજુ દુનિયા કશી જોઈ પણ નથી, એ બાળકીને તેના માતા પિતાએ કચરાના ઢગની અંદર તરછોડી દીધી. આ તો સદનસીબે બાળકી બચી ગઈ અને બાળકીની હાલત બહુ સારી છે. અને ત્યારે એક જે યુવતી હતી, કોલેજની યુવતી, તે બાળકીને રડતા જોઈ અને તેને સ્થાનિકોને ભેગા કર્યા અને ત્યારબાદ 108 ને કોલ કરી અને 108 ના મારફતે બાળકીને તુરંત સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવી, એટલે કે વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. ત્યાં આગળ પોલીસ પણ પહોંચી ગઈ. પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે અને સીસીટીવી ફૂટેજના આધારે તેના મા બાપને શોધવાની તજવીજ અત્યારે હાથ ધરવામાં આવી છે. આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ પણ ત્યાં આગળ પહોંચી ગયા. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલે પણ બાળકીને જે સારવારનો ખર્ચો છે અથવા બાળકીના માતા પિતા જ્યાં સુધી ન મળે ત્યાં સુધીનો તમામ ખર્ચો પણ આપવાની તૈયારી બતાવી છે. ત્યારે વાત આજે એવી છે કે તેના મા બાપને થોડીક પણ શરમ ના આવી કે 3-4 દિવસ પહેલા જન્મેલી બાળકીને તરછોડી દીધી અને એ પણ કચરાના ઢગલાની અંદર. અરે ભાઈ, શરમ છે, આવા ધિક્કાર છે આવા મા બાપને. અને ખરેખર એટલો ખુન્નસ એટલે ગુસ્સો પણ આવી રહ્યો છે, કારણ કે હજુ તે બાળકી નાની. એક તરફ આપણે દીકરીને વાલનો દરિયો કહીએ છીએ, દીકરીને લક્ષ્મીજી કહીએ છીએ, અને આજે આ વાલના દરિયાની આ હાલત, અરે યાર, ખરેખરમાં બહુ જ દુઃખદ બાબત. અને જ્યારે સામે આવી છે અને આ ઘટના જ્યારે સામે આવી છે ત્યારે લોકોની અંદર પણ એક રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાનગર પોલીસે આ મા બાપને શોધવાની તજવીજ અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આસપાસના જે સીસીટીવી ફૂટેજ છે તેની પણ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. જોવાનું રહ્યું છે કે કોણ છે આવા મા બાપ કે જેણે પોતાની દીકરી, જે હજુ 7-7 દિવસ જેટલી હશે, 3-7 દિવસ જેટલી આ દીકરીને તરછોડી દીધી છે અને એ પણ કચરાના ઢગની અંદર.